आज तारीख 20/1/2026
વિક્રમ સંવત 2082 મહાસુદ બીજ મંગળવાર આજે શ્રી સ્વામિનારાયણ મંદિર ગઢાળીના દેવોનો પાટોત્સવ આદિ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજનો અક્ષરવાસ વિક્રમ સંવત 1919 વડતાલ ગઢાળી. કોણ છે ગઢાળી? આંબા શેઠનું ગઢાળી ગામ. વચના વડતાલ પ્રકરણનું 18મું. શું આવ્યું હતું કાલે? ગઈકાલે ઉપાસનાની વાત કરી. કૃષ્ણ ભગવાને દેવકીજીને ચતુર્ભુજ ધારણ બતાવી, કપિલજીને શેષ બતાવી, બ્રહ્માને ચતુર્ભુજ બતાવ્યા. એના કારણે ભગવાન સમય લીધો છે, છતાં પણ આવા અવતાર નિવૃત્ત અર્જુન, સંકૃષ્ણ, વાસુદેવ એવા ચતુર્ભુજ ધ્યાન રહ્યા. વિવિધ અવતારો ઉપાસનાનો ભેદ કરવો એ તો યોગ્ય છે. ભગવાને લીલા કરીએ, વ્રજમાં લીલા કરી, ગોપીઓ સાથે વિહાર કર્યો, ગોપીઓ સાથે રાસ કર્યો, કંસને માર્યો, યાદવોને વગેરે જે લીલાઓ કરીએ એમાં ઉપાસનાનો ભેદ કરે તો ભગવાન કે વચનદ્રોહી છે અને ગુરુદ્રોહી છે અને ઉપાસના મહારાજ કહે કે સ્થાનકના ભેદે કરીને ભગવાનની અનેક લીલાઓ છે. આગળ આપણે જોઈએ જેમ ગોવર્ધન પર્વત ધાર્યો, ગોપીઓ સાથે રાસ ક્રીડા કરી, મથુરામાં આવીને કંસને માર્યો, યાદવને સુખ્યા કર્યા, શાંતિપની બ્રાહ્મણને ઘેર વિદ્યા ભણ્યા, ઉપજા સંગાથે વિહાર કર્યો. ઉપજા એટલે કુમળીને પણ ત્રિવક્ત્ર સ્ત્રી, જેના 3 અંગ વાંકા હતા, દેખાવમાં સુંદર હતી અને કંસની દાસી હતી કુબ્જા. અને કંસને ચંદનનો લેપ કરવા માટે રોજ જતી. પ્રભુ રામચંદ્ર જ્યારે વનવાસ દરમિયાન પંચવટીમાં રહેતા હતા ત્યારે રાવણની બહેન શૂર્પણખા રામના રૂપથી મોહિત થઈને ત્યાં આવી અને પોતાની સાથે લગ્ન કરવા માટે કહ્યું. પણ રામચંદ્રજીને તો એક પત્ની વ્રત હતું એટલે એમણે ના પાડી દીધી. ના પાડી એટલે બંને વચ્ચે વળચડ થઈ. એટલે લક્ષ્મણજીએ ગુસ્સે થઈ અને શૂર્પણખાના નાક કાન કાપી નાખ્યા. એટલે ગુસ્સે થઈ અને રાવણ પાસે ગઈ. રાવણને ફરિયાદ કરી. એટલે ત્યારબાદ શૂર્પણખાએ રામને પતિ તરીકે મેળવવા માટે પુષ્કર તીર્થમાં જઈ 10,000 વર્ષ તપ કર્યું. એટલું 10,000 વર્ષ સુધી તપ કરી અને મહાદેવને રીઝવ્યા અને પોતાનો મનોરથ કીધો. એટલે મહાદેવે કીધું કે તારો મનોરથ છે દ્વાપર યુગના અંતમાં પ્રભુ શ્રી કૃષ્ણ પ્રગટ થશે ત્યારે થશે. અને પછી શૂર્પણખા છે એ મથુરામાં કુબ્જા રૂપે થઈ અને શ્રી કૃષ્ણ ભગવાન સાથે પછી એને વિહાર કર્યો. એટલે ઉદ્ધવજી શ્રી કૃષ્ણના કાકા હતા, પરંતુ તેને પ્રભુનો અચળ આશ્રય અને નિશ્ચય હતો કે પ્રભુની દરેક ક્રિયા જીવના કલ્યાણ માટે હોય છે. એમાં ક્યારેય દૈહિક ભાવ હોતો નથી. કે ભગવાનને વાસ્તવમાં લગતી માનુષિક ક્રિયા પણ દિવ્ય હોય છે. એટલે શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે કુબ્જા પાસે ગયા ત્યારે ઉદ્ધવજીને તેડી ગયેલા જુઓ, પણ ઉદ્ધવજીને લેશ માત્ર સંશય થયો નહીં. કે ભગવાનની દરેક લીલાઓ કેવી દિવ્ય છે અને કલ્યાણકારી છે.
એટલે પોતે બહાર બેસેલા અને શ્રી કૃષ્ણ ભગવાન કુબ્જા સાથે હતા છતાં ઉદ્ધવજીને ભગવાનના ચરિત્રમાં સંશય થયો નહીં. એટલે 3.5 ભક્ત થયા, એમાં એક કોણ છે? ઉદ્ધવજી છે. શ્રી કૃષ્ણ ભગવાન વખતે ભગવાન તરીકે જાણતા 3.5 એક ઉદ્ધવજી છે. એટલે કુબ્જાએ તો ભગવાનને કામ ભાવે સેવા તો પણ એની ગતિ થઈ ગઈ. એટલે કુબ્જા સંગતે વિહાર કર્યો. દ્વારિકાપુરીમાં શ્રી કૃષ્ણ ભગવાને વસવાટ કર્યો. અત્યારે જે દ્વારિકા છે એ દ્વારિકા સાચી નથી. ભગવાન વખતની તો પાણીમાં ડૂબી ગઈ, આખી નગરી પાણીમાં ડૂબી ગયેલી છે. એટલે દક્ષિણ પશ્ચિમ ગુજરાતનું એક પ્રાચીન તીર્થ છે. યદુવંશીઓની અને શ્રી કૃષ્ણ ભગવાનની આ રાજધાની હતી. દ્વારિકા એક યાત્રાના મોટા ધામ તરીકે પણ જાણીતું છે અને મહારાજે શિક્ષાપત્રીમાં પણ દ્વારિકાની તીર્થયાત્રાનો ઉલ્લેખ કરેલો છે. પુરાણમાં દ્વારકાને 4 ધામ અને 7 મોક્ષપુરીઓમાંનું એક મોટું ધામ કહ્યું છે. મથુરામાંથી કંસના મરણ પછી સુરક્ષા માટે ભગવાન શ્રી કૃષ્ણએ સૌરાષ્ટ્રમાં આવી અને દ્વારિકા નગરી વસાવેલી. આ નગરી સમુદ્ર કિનારે લગભગ 25 થી 30 માઇલના વિસ્તારમાં સમુદ્રની વચ્ચે પથરાયેલી હતી અને આજ પણ એના પુરાવાઓ હજી મળે છે. રૂકમણી આદિક અષ્ટપટરાણીઓને પરણ્યા ભગવાન. વિદર્ભ દેશાધિપતિ ભીષ્મક રાજાને લક્ષ્મીના અંશાવતાર રૂપે રૂકમણી પ્રગટ થયેલા. શ્રી કૃષ્ણના પટરાણી હતા. શ્રી કૃષ્ણના રૂપ ગુણ અને સામર્થ્યનું વર્ણન સાંભળી અને રૂકમણીજીને ભગવાન ઉપર મોહ થયો અને વરવાનો સંકલ્પ કર્યો. મનોમન વરી ગયા ભગવાનને કે વરુ તો શ્રી કૃષ્ણ ભગવાનને પણ દમ ઘોષના દીકરા શિશુપાલને ક્યારે હું વરીશ નહીં. શિશુપાલ સાથે એના લગ્ન નક્કી થયેલા. ભીષ્મક રાજાએ શિશુપાલ સાથે લગ્ન નક્કી કરેલા પણ રૂકમણીજી ભગવાનને વરેલા. એટલે પછી એનો દ્રઢ અપર નિશ્ચય થઈ ગયો. એ ચિઠ્ઠી લખીને મોકલી શ્રી કૃષ્ણ ભગવાનને કે તમે ગમે એમ કરીને મને અહીંથી લઈ જાઓ, નહીંતર હું મરી જઈશ. પ્રથમ ઘોષના દીકરા શિશુપાલને પરણીશ નહીં. એટલે બ્રાહ્મણ દ્વારા પત્ર મોકલીને જાણ કરીને શ્રી કૃષ્ણ ભગવાને તેમનું હરણ કર્યું. ક્યાંથી હરણ કર્યું? મહુવા ભવાની માતાનું મંદિર છે. અત્યારે હાલમાં પણ મંદિર છે ભવાની માતાનું. ત્યાંથી શ્રી કૃષ્ણ ભગવાન રૂકમણીજીને લઈ ગયા. એટલે રૂકમણીને શ્રી કૃષ્ણ ભગવાનથી પ્રદ્યુમ્ન વગેરે 10 પુત્રો અને ચારુમતી નામની એક કન્યા થઈ. એટલે શ્રી કૃષ્ણની બધી રાણીઓમાં એ પટરાણી હતા. એટલે શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે નિજધામ ગયા ત્યારે શ્રી કૃષ્ણના દેહ સાથે જેમણે સહગમન કરેલું. રૂકમણી આદિ પટરાણીઓને પરણ્યા તથા 16,000 સ્ત્રીઓને પરણ્યા. એટલે 16,000 એટલે કેટલી પત્નીઓ હતી એમને? 16,108 પત્નીઓ હતી. એટલે તથા હસ્તિનાપુરમાં રહ્યા અને પાંડવોની સર્વ કષ્ટ થકી રક્ષા કરી અને દ્રૌપદીની લાજ રાખી. દ્રૌપદી છે એ મહાભારતનો એક અતિ વિલક્ષણ અને પ્રતિભાશાળી વ્યક્તિત્વ છે અને સૌથી બુદ્ધિમાન પાત્ર હોય તો એ દ્રૌપદીજી છે. દ્રુપદ રાજાના પુત્રી હતા. દ્રુપદ રાજાના યજ્ઞ સમયે અગ્નિમાંથી પ્રગટ થયેલા અને દ્રૌપદીના સ્વયંવરમાં અર્જુન દ્વારા મત્સ્યવેદ કરવામાં આવતા દ્રૌપદીએ એમને માળા પહેરાવી. એટલે પછી અર્જુનજી લઈ આવ્યા અને કુંતી માતાને કહ્યું. ત્યારે કુંતી માતાએ શું કીધું? 5 ભાઈઓ વેચી દો.
માતા આવું કીધું કરવું શું માતાનું વચન એટલે પછી એનું માન રાખતા પાંચે પાંડવો તેમને પરણ્યા ને જુગારમાં પાંડવો પોતાની બધી ધન સંપત્તિ ખુદ અને દ્રૌપદીને હારી ગયા. એ વખતે ભરસભામાં દુશાસને દ્રૌપદીના વાળ પકડી ઘસડી અને તેની લાજ લેવાનો પ્રયત્ન કર્યો. દ્રૌપદીએ બધાય સામે જોયું, કોઈએ સહાય ન કરી. સૌથી પહેલા તો ભીષ્મ પિતામહ સામે જોયું કે વરિષ્ઠ વ્યક્તિ તો ભીષ્મ પિતામહ હતા. એટલે ભીષ્મ પિતામહની સામે જોયું તો એમણે નીચું મસ્તક કરી દીધું. કેમ કર્યું નીચું મસ્તક? દુશાસન દુર્યોધનનું અને એના પેટમાં હતું એટલે એ કોઈ સહાય કરી શકે એમ હતા નહીં. નૈતિક રીતે જુઓ તો જુગારમાં હારી ગયેલા. આમે ભીષ્મ છે એની કોઈ સહાય કરી શકે એમ હતા નહીં. પછી યુધિષ્ઠિર સામે જોયું. યુધિષ્ઠિર તો પોતે જ હારી ગયા, પોતાની જાતને હારી ગયા, દ્રૌપદીને હારી ગયા. એ શું સહાય કરે? મહાભારતે બધા સામે જોયું, ભીમ સામે જોયું, અર્જુન સામે, નકુલ, સહદેવ, કોઈ એની રક્ષા કરી શક્યા નહીં. છેવટે પોતાનું બળ અજમાવી જોયું, દાંતમાં સાળીને બેસી. હવે દાંતમાં તો ક્યાં સુધી રહે? અંતે શું થયું? છેલ્લે કોણ યાદ આવ્યું? ભગવાન. આપણને ભગવાન છેલ્લે જ યાદ આવે. પહેલા આપણે એનો સહારો ના રાખીએ, બધી જગ્યાએથી નાસી પાસ થઈએ, હારી જઈએ, પછી છેલ્લે ભગવાનને પુકારીએ. ભગવાન આપણા જીવનમાં સૌથી છેલ્લા છે. આપણે પ્રથમ રાખ્યા નથી ભગવાનને. જ્યારે શરીર અશક્ત થઈ જાય, તકલીફ થાય, કરોડપતિમાંથી રોડપતિ થઈ જઈએ, બધી જ જગ્યાએથી નાસીપાસ થઈ જઈએ, ત્યારે ભગવાન પાસે આવીએ. હે ભગવાન, હવે તું બચાવજે આમાંથી. ત્યાં સુધી ભગવાન કોણ ને આપણે કોણ? સુખ સંપત્તિ, શરીર સારું હોય, બધું હોય, ત્યારે ભગવાન આપણને યાદ ના આવે. પૂજા પાઠ ન થાય, કાંઈ ન થાય, ભજન ન થાય, કીર્તન ન થાય, દંડવત ન થાય, પ્રદક્ષિણા ન થાય, પણ જેવો જીવ સલવાય એટલે ભગવાન યાદ આવે. કોરોનામાં બધાને ભગવાન યાદ આવી ગયા. એવા હતા કે નહીં? નાસ્તિકો હતા એને ભગવાન યાદ આવી ગયા. જે નહોતા માનતા ભગવાનમાં એ બધાને ભગવાન યાદ આવી ગયા. જો બધે કોરથી ભેંસ પડી ગઈ ત્યારે ભગવાન યાદ આવ્યા. એમ શું છે કે આપણી છેલ્લી પ્રાયોરિટી ભગવાન. જ્યાં સુધી પૈસા છે, સુખ છે, સ્વાસ્થ્ય સારું છે, ત્યાં સુધી આપણે કોણ ને ભગવાન કોણ. દ્રૌપદીએ બધું બળ અજમાવી જોયું. ગજરાજને શું થયું? ગજરાજને જ્યારે ગ્રાહે પકડ્યો, મગરે પકડ્યો, ત્યારે પોતાનું બળ અજમાવી જોયું. પોતાના કુટુંબીઓ, હાથી, હાથણીઓ બધાને સંભાળ્યા, પણ કોઈ મદદ આવ્યું નહીં. પછી છેલ્લે હરિને યાદ કર્યા. હે હરિ, હરિમાનો હ બોલે ત્યાં તો ભગવાન ગરુડ ઉપર બેસીને આવ્યા. ગરુડને અંતરમાં એમ થયું રસ્તામાં આવતા આવતા કે જો આજે હું ના હોત તો ભગવાન પહોંચી ન શકે ત્યાં. શું કર્યું ભગવાને? પાટું માર્યો ગરુડને. પાળા પધાર્યા મહારાજ. જુઓ, પગે પગે આવ્યો ભગવાન ગજને ગ્રહના મુખમાંથી છોડાવવા માટે. એમ જ્યારે બધાનો આશરો છૂટી જાય ત્યારે આપણને ભગવાનનો આશરો યાદ આવે. ત્યાં સુધી ભગવાન યાદ આવે નહીં. એટલે દુઃખ શા માટે આપે છે ભગવાન? હા, ભગવાન એમ કહે છે કે ભાઈ તમે કાંઈ નથી, જે છે હું છું. બધું અભિમાન, અહંકાર આપણો તોડાવવા માટે આપણને દુઃખ દર્દ આપે છે કે આપણે ભગવાન સન્મુખ જઈએ અને ભગવાનનું ભજન કરીએ. એટલે દ્રૌપદીજીએ ભગવાનને યાદ કર્યા અને ભગવાન તરત પધાર્યા. 999 ચીર પૂર્યા. દુશાસન થાકી અને પડી ગયો. આવી રીતે ભગવાને દ્રૌપદીની લાજ રાખી. જો પાંડવો સાથે 14 વર્ષ વનવાસ અને 1 વર્ષ અજ્ઞાતવાસ ભોગવ્યો. અશ્વત્થામા દ્વારા
પાંચ પુત્રોને હત્યા કરી નાખવામાં આવ્યા છતાં પણ તેમને દ્રૌપદીએ જીવતદાન આપેલું હતું. દ્રૌપદીએ ના પાડી અશ્વત્થામાને મારવાની. એટલે આવું પવિત્ર માત્ર દ્રૌપદીજી મહારાજે વચનામૃતમાં પણ સીતા અને દ્રૌપદીજી જેવી સ્ત્રી માત્રમાં કોઈ સ્ત્રી નથી એમ એના વખાણ કર્યા. અર્જુનના સારથી થયા ભગવાન. અર્જુનના જે મહારાજ દાદા ખાચરના સારથી થયા હતા એમ અર્જુનના સારથી થયેલા. અર્જુન છે નર ભગવાનનો અવતાર છે. પાંડુ રાજાની સાધ્વી રાણી કુંતાજીના ઉદરે દુર્વાસા ઋષિના મંત્ર પ્રભાવે ઇન્દ્રના અંશથી દ્વાપર યુગમાં જન્મેલા. અર્જુન અને શ્રી કૃષ્ણ નર નારાયણનો અવતાર ગણાય છે. દ્રોણાચાર્ય પાસે અમે ધનુર્વિદ્યા શીખી અને સાથે ગુરુનો પ્રેમ પણ સંપાદન કરેલો. પોતે યોદ્ધા હોવા છતાં પણ ધર્મપાલક, કોમળ હૃદય, મર્યાદાશીલ, સત્યવાદી અને ગૌ બ્રાહ્મણ પ્રતિપાળક હતા. એટલે વચનામૃતમાં અર્જુનજીને પણ ભગવાને યાદ કર્યા છે. જો અર્જુન જેવો કોઈ પુરુષ માત્રમાં પુરુષ ન થાય એમ અર્જુનના વખાણ કર્યા છે. એટલે મત્સ્યવેદ કરી અને દ્રૌપદીજીને પરણ્યા. મહાભારતના યુદ્ધમાં દુર્યોધને શ્રી કૃષ્ણની વિરાટ યાદવ સેના માગી. ત્યારે અર્જુને શું માગ્યું? શ્રી કૃષ્ણ ભગવાનનો સાથ માગ્યો. અર્જુન જે વિચક્ષણ હતા એને ખબર હતી કે ભગવાન હશે તો બધું હશે, પણ ભગવાન ન હોય કે ગમે એવી 18 નહીં પણ 36 અક્ષોણી સેના હશે તોય કાંઈ થવાનું નથી. એટલે શ્રી કૃષ્ણની દુર્યોધને વિરાટ યાદવ સેના માગી અને અર્જુને શ્રી કૃષ્ણ ભગવાનનો સાથ માંગ્યો. એ અર્જુનને ભગવાન પ્રત્યેની સમર્પણ ભક્તિ અને સમર્પણ, પ્રેમ, વિશ્વાસ અને આધીનપણું દર્શાવે છે. યુદ્ધ પહેલા શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને ગીતાનો ઉપદેશ આપી અને અજોડ કર્મનિષ્ઠ બનાવી દીધા. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે સ્વધામ ગયા ત્યારે પાંડવોને એમાં ખાસ કરીને અર્જુનને ખૂબ ઘેર થયો ભગવાનનો. કે ભગવાન પ્રત્યેનો એનો લગાવ હતો એ અજોડ હતો. એટલે પછી બધા પાંડવો હિમાલયમાં જઈ અને શું કર્યું? પોતાના દેહનો પાક કર્યો. હિમાલયમાં જઈ સ્વર્ગારોહિણી કહેવાય છે ને, સ્વર્ગારોહિણી એ રસ્તે એ બધાએ હિમાલય ગમન કર્યું. તુંગનાથમાં સરસ મજાનું શિવજીનું મંદિર છે. કેદારનાથ અને બદ્રીનાથની વચ્ચે રસ્તામાંથી જવાય છે, એનો રસ્તો પડે છે. એ વિશ્વનું સૌથી ઊંચું શિવ મંદિર છે તુંગનાથ મહાદેવ. એ મહાદેવ શિવલિંગની સ્થાપના કોણે કરી હતી? પાંડવોએ કરેલી. એ ત્યાં પહેલી પૂજા પણ ત્યાં પાંડવોએ કરેલી તુંગનાથ મહાદેવમાં. હાલમાં પણ એ મંદિર છે, ત્યાં બહુ ઊંચું છે, ચોકતા કહેવાય છે. ત્યાં તુંગનાથ મહાદેવ છે. ગયેલા 4 ધામ ગયેલા ત્યારે 1996માં. પણ બહુ ઊંચું છે ને બહુ ઠંડી પણ બહુ હોય છે ત્યાં. એટલે ત્યાંથી જ્યારે આ સ્વર્ગારોહણ કર્યું ત્યારે મંદિર એમણે ત્યાં બનાવેલું. એટલે આવી રીતે અર્જુનના સારથી ત્યાં ઇત્યાદિ સ્થાનકને ભેદે કરીને જે ભગવાનની અનેક લીલા છે તેને કરીને ભગવાનના વિભુજ સ્વરૂપને વિશે ઉપાસનાના ભેદ ન કરવા. અને જે કરશે વચનદ્રોહી છે, ગુરુદ્રોહી છે. અને શ્રી કૃષ્ણ ભગવાનના આચરણ જે ગોવાળિયાનું ઉચ્ચિષ્ટ ખાધું, રાસરમણ કર્યું ઇત્યાદિ અનેક પ્રકારના છે. તે આચરણ પ્રમાણે શ્રી કૃષ્ણ ભગવાનના ભક્તને આચરણ ન કરવું કીધું. કે ભગવાને ગોપીઓ સાથે વિહાર કર્યો, રાસલીલા રમત, આપણે શું તકલીફ છે ને? એમણે તો ગોવર્ધન પડતો તો પડે તો કચલી આંગળી, આપણે તો એક લોટર પાણીમાં કચલી આંગળી પર નથી ઉપાડી શકતા. ઉપાડી શકીએ છીએ?
આપણે વાદ કરવો છે પણ આપણને ગમે એ વસ્તુ એટલે ભગવાનનો વાદ ક્યારેય કરાય નહીં. એમણે જે આચરણ કર્યું એ ગોવાળિયાનું ઉચ્ચિષ્ટ કહેતા એટલું ખાતું, એનું ઉચ્ચિષ્ટ આપણે ન ખવાય. આશ્રમણે કર્યું, રાસલીલા કરી તો આપણે એમ ન કરાય. તે ઇત્યાદિ અનેક પ્રકારના છે તે આચરણ પ્રમાણે શ્રી કૃષ્ણ ભગવાનના ભક્તને આચરણ ન કરવું. અને શ્રી કૃષ્ણ ભગવાને એકાદશ સ્કંદમાં તથા ભગવદ્ ગીતામાં તથા વાસુદેવ મહાત્મ્યમાં જેમ સાધુના લક્ષણ કયા છે તથા વર્ણાશ્રમના ધર્મ કયા છે તથા પોતાની ભક્તિ કરવાનું કયું છે તે પ્રમાણે વર્તવું. આપણી માટે ભગવાને આચાર સંહિતા બાંધી. કઈ આચાર સંહિતા? આપણી આચાર સંહિતા કઈ? શિક્ષાપત્રી, જેનો આપણે સમય 200 વર્ષનો ઉજવશું આવતા શુક્રવારે. એ શિક્ષાપત્રી આપણી આચાર સંહિતા છે. મહારાજે એમાં જે પ્રમાણે આજ્ઞા કરી છે આપણે એ પ્રમાણે રહેવાનું છે. આપણે ભગવાનનું મિસ નથી લેવાનું. ભગવાને આમ કર્યું તો આપણે આમ કરવું એમ નહીં. મહારાજે જે પ્રમાણે આજ્ઞા કરી છે શિક્ષાપત્રીમાં એ પ્રમાણે આપણું વર્તન હોવું જોઈએ. અને એમાં જે રીતે ભક્તિ કરવાનું કહ્યું છે એ પ્રમાણે વર્તવું, પણ એ શ્રી કૃષ્ણ ભગવાનના આચરણ પ્રમાણે આચરણ ન કરવું. અને જે કરશે તે વિમુખ છે, અમારો સત્સંગી નથી. એ આચરણ પ્રમાણે જે કરે એને શું કીધું? વિમુખ. અત્યારે જો ઘણા ભગવાન થઈને બેઠા છે જગતમાં, ભગવાન જેવી ઘોડી રાખે છે, ભગવાન જેવા વેશ ધારણ કરે છે ને જગતમાં, ભગવાન જેવું બધું પૂજાય જેવું છે ને, એટલે પોતે ભગવાન બની જાય છે. ઉપર તો જોકે એને જગ્યા નથી મળવાની, આ લોકમાં તો એનો મનોરથ પૂરો થાય, ભગવાન થવાનો. પરલોકમાં તો જે થવાનું હોય એ થાય. આ લોક તો મનોરથ પૂરો કરે. પણ મહારાજ કે શું છે? વિમુખ છે ને અમારો સત્સંગી નથી. સત્સંગીની ના પાડી દીધી, બીજું તો છોડો, સાધુ તો પછીની વાત છે. અમારો સત્સંગી પણ નથી મહારાજ કે. અને આપણા ઈષ્ટદેવ એવા છે શ્રી કૃષ્ણ ભગવાન, તેના આચરણ પ્રમાણે જેમ ન કરવું, તેમજ તમારો સર્વેનો આચાર્ય, ગુરુ ને ઉપદેશતા એવો છે હું, તે મારા દેહના જે આચરણ તે પ્રમાણે પણ તમારે ન કરવું. શું કીધું? કે અમારા આચરણ પ્રમાણે પણ તમારે ન કરવું. કરે તો શું થાય? વચન દ્રોહી તો ઠીક, પણ એને ક્યાંય જગ્યા ન મળે. અહીંયા કે પરલોકમાં કોઈ જગ્યા એને જગ્યા ન મળે જવાની, એવી એની સ્થિતિ થઈ જાય. એટલે મહારાજ કે મારા દેહના જે આચરણ તે પ્રમાણે પણ તમારે ન કરવું. અને અમારા સંપ્રદાયને વિશે જેમ જેના ધર્મ કયા છે તે જે અમારા વચન તે પ્રમાણે તમારે સર્વેને રહેવું, પણ અમારા આચરણ પ્રમાણે ન રહેવું. અને આજે અમે વાર્તા કરી તેને સર્વ પરમહંસ તથા સર્વ સત્સંગી શીખી લેજો અને એ પ્રમાણે સમજીને એમ જ વર્તજો અને બીજા આગળ પણ એમ જ વાર્તા કરજો. આવી રીતે કહી અને મહારાજ ભોજન કરવા પધાર્યા. અને આ વાર્તાને સાંભળી સર્વ સાધુ અને સત્સંગી તે એમ સમજતા હતા જે એ પરોક્ષ શ્રી કૃષ્ણ ભગવાન કયા તે જ આ ભક્તિ ધર્મના પુત્ર શ્રીજી મહારાજ છે, પણ એ થકી પર કોઈ નથી અને એ જ આપણા ઈષ્ટદેવ છે અને ગુરુ પણ આપણા એ જ છે. અહીંયા 18મું વચનામૃત છે પૂર્ણ થાય છે. આવતીકાલથી આપણે 19મું વચનામૃત લઈશું. સહજાનંદ સ્વામી મહારાજ શ્રી પદે શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મકં વાસુદેવ હરે માધવમ કેશવમ કામદમ કાरणं શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ ભજે સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી